આગલા વિડીયોના અંદર આપણે સંખ્યા પદ્ધતિમાં સંખ્યાના પ્રકાર શીખ્યા હતા, સંખ્યાના અંકોની ગણતરી શીખ્યા હતા, 1 અંકની, 2 અંકની, 3 અંકની સંખ્યા. પછી પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય, પૂર્ણ સંખ્યા કોને કહેવાય એ શીખ્યા હતા. બરાબર. તો જેને આ વિડીયો નથી જોયો તો આપણે સંખ્યા પદ્ધતિનો ભાગ 1 છે એ પહેલા જોઈ લો, અને એના પછી સંખ્યા પદ્ધતિનો ભાગ 2 જોશો તો તમને વધારે સમજણ પડશે. જેમને એ ભાગ જોયો છે તે આ ભાગ જોઈને સંખ્યા પદ્ધતિ શીખી શકે છે. તો ચાલુ કરીએ આજે સંખ્યા પદ્ધતિનો ભાગ 2. ભાગ 2 ના અંદર પ્રથમ આપણે શીખીશું સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત. વાસ્તવિક કિંમતને આપણે શું કહીએ છીએ? દાર્શનિક કિંમત પણ કહીએ છીએ. પહેલું કેવું છે? સ્થાન કિંમત, અને બીજું છે વાસ્તવિક અથવા દાર્શનિક કિંમત. હવે શું કે છે? સૌ પ્રથમ અંકના સ્થાન પ્રમાણે તેનું નામ જાણીએ. અંકો લખતા તો આપણે શીખી ગયા, 1 અંકની સંખ્યા, 2 અંકની, 3 અંકની, પરંતુ તે અંકના સ્થાન પ્રમાણે તે કયા સ્થાન ઉપર છે અને તેનું નામ શું કહેવાય એ આપણે જોઈએ. ચલો એક સંખ્યા લઈ લઉં છું. આ એક આપણે સંખ્યા લીધી છે. હવે સંખ્યાનું જે સ્થાન છે એના પ્રમાણે એના નામ કયા આપી શકાય? તમે પણ જાણતા જ હશો. જે નથી જાણતા એ જુઓ. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. આના આગળ પણ આવશે અબજ, 10 અબજ, એનાથી આગળ પણ. પરંતુ નવોદયની પરીક્ષા માટે તમારે અહીંયા સુધી શીખવાની જ જરૂર છે. તો આપણે અહીંયા સુધી જ શીખીશું. આગળ જોઈએ. હવે એકમનો અંક ક્યાંથી ચાલુ થશે? તો આ આપણી તમારી જમણી બાજુ અંકો ચાલુ થાય. જ્યારે પણ આપણે સંખ્યા ગણીએ, જ્યારે પણ આપણે સંખ્યા લખીએ છીએ તો આ તમારી જમણી બાજુ કહેવાશે, અને આ આપણી ડાબી બાજુ. તો જમણી બાજુથી ચાલુ કરીએ તો જમણી બાજુથી જે પહેલો અંક છે, જમણી બાજુથી જે પહેલો અંક હોય એને શું કહેવાય? એકમનો અંક. તો અહીંયા એક કયા સ્થાન ઉપર છે? એકમના સ્થાન ઉપર. એના પછી જે બીજો અંક આવે છે એને આપણે કહીશું દશકનો અંક. એના પછી આવશે એને શું કહીશું? 100નો અંક. એના પછી જે અંક આવશે એને 1000, એના પછી 10,000, એના પછી લાખ, 10 લાખ, કરોડ અને 10 કરોડ. બરાબર. તો આ તમારે યાદ રાખવાનું છે. એકમ પછી શું આવશે? દશક, દશક પછી 100, 100 પછી 1000, 1000 પછી 10,000, 10,000 પછી લાખ, લાખ પછી 10 લાખ, 10 લાખ પછી કરોડ, અને કરોડ પછી 10 કરોડ. આ ચાલુ ક્યાંથી કરવાનું? તમારી જમણી બાજુથી. જમણી બાજુથી જે પહેલો અંક છે એને આપણે કહીશું એકમનો અંક, પછી દશક, 100, 1000, 10,000 અને લાખ. બરાબર. આટલા સુધી તો આવડે જ છે તમને. હવે આગળ જોઈશું આપણે સ્થાન કિંમત. કોઈ પણ અંકની તેના સ્થાન પ્રમાણે જે કિંમત થતી હોય તેને તે અંકની સ્થાન કિંમત કહેવામાં આવે છે. એક ઉદાહરણ લઈને જોઈએ આપણે. આપણે એક સંખ્યા લઈ લઈએ. અહીંયા એક સંખ્યા આપણી કઈ છે? 7,584. હવે એમ કહેવા માંગે છે કે 7,584 માં 4 એકમના સ્થાન ઉપર છે. 4 ક્યાં છે? મેં શું કહ્યું હતું? જમણી બાજુથી. આપણી 7,000 હું લખું 7,584. તો જમણી બાજુથી જે પહેલો અંક હોય એને શું કહીશું? એકમનો અંક. એકમના સ્થાન ઉપર જે અંક હશે એની કિંમત કેટલી થશે? એના પોતાના જેટલી જ. તો અહીંયા એકમના અંક ઉપર 4 છે તો એની કિંમત કેટલી થશે? 4 જ થશે. હવે અહીંયા જુઓ, 8 એ દશકના સ્થાન ઉપર છે. જમણી બાજુથી બીજો અંક, જમણી બાજુથી બીજો અંક એટલે દશકનો અંક કહેવાય. પહેલો એકમનો અંક, એકમ પછી જે અંક આવશે એને કહીશું દશકનો અંક. હવે જે અંક દશકના સ્થાન ઉપર હોય તો તેની સ્થાન કિંમત કેટલી થશે? એ અંક સાથે આપણે 10નો ગુણાકાર કરીશું. કેમ? કારણ કે એ દશકના સ્થાન ઉપર છે. તો 8નો આપણે 10 સાથે ગુણાકાર કરીએ તો કેટલો થશે? 80. તો 8ની સ્થાન કિંમત કેટલી થશે? 80. હવે જોઈએ આપણે 5. 5 એ કયા સ્થાન ઉપર છે? જમણી બાજુથી ગણીએ. એકમ, દશક અને 100. તો 5 એ 100ના સ્થાન ઉપર છે. તો 5ની સ્થાન કિંમત કેટલી થશે? 5 સાથે આપણે 100નો ગુણાકાર કરીશું. તો 5 સાથે 100નો ગુણાકાર કરીએ તો કેટલા થશે? 500. તો 5ની સ્થાન કિંમત કેટલી થાય? 500. હવે છેલ્લો અંક અહીંયા કયો છે? 7. 7 એ કયા સ્થાન ઉપર છે? 1000ના સ્થાન ઉપર.
તો સાતનો ગુણાકાર કોની સાથે કરીશું? 1000 સાથે. બરાબર, તો 7નો 1000 સાથે ગુણાકાર કરીએ તો આપણને શું મળશે? 7000. તો 7000 એ શું થશે? 7ની સ્થાન કિંમત. તો એકમના અંકની સ્થાન કિંમત એ અંક પોતે થશે. દશકના અંકની સ્થાન કિંમત માટે એ અંક સાથે આપણે 10નો ગુણાકાર કરીશું. 100ના સ્થાન ઉપર જે અંક હોય તેનો ગુણાકાર કરીશું આપણે 100 સાથે. 1000ના સ્થાન ઉપર જે અંક હોય એનો ગુણાકાર કરીશું આપણે 1000 સાથે. આ રીતે આપણે એની સ્થાન કિંમત શોધી શકીએ છીએ. ચલો બીજું એક ઉદાહરણ લઈને સમજીએ. જો ઉદાહરણ લઈશું તો તમને સારી રીતે સમજ પડશે. હવે શું કહે છે? નીચે આપેલી સંખ્યામાં 3ની સ્થાન કિંમત શોધો. આવો જ દાખલો તમારે નવોદયની પરીક્ષામાં પૂછાય છે. તો આપણે 3ની સ્થાન કિંમત જોઈએ. હવે 2435 અહીંયા લખી દઉં છું. 2435. એમાં શું કીધું છે કે 3ની સ્થાન કિંમત શોધો. તો ચલો મિત્રો મને જણાવો કે 3 એ કયા સ્થાન ઉપર છે? 3 એ જમણી બાજુથી બીજા સ્થાન ઉપર, એટલે એકમ 5 એકમના સ્થાન ઉપર અને 3 દશકના સ્થાન ઉપર. જમણી બાજુથી બીજો એટલે એકમ પછી શું આવે? દશક. તો 3 એ દશકના સ્થાન ઉપર છે. જો દશકના સ્થાન ઉપર હોય તો 3નો ગુણાકાર કોની સાથે કરવાનો? દશક એટલે 10. તો 3નો ગુણાકાર 10 સાથે કરો તો 3ની સ્થાન કિંમત અહીંયા કેટલી થશે? 30. બરાબર, તો પહેલા ઉદાહરણના અંદર 3ની સ્થાન કિંમત કેટલી થશે? 30. બીજું એક ઉદાહરણ જોઈએ. અહીંયા આપ્યા કેટલા? 56,389. 56,389 માં 3 જુઓ, 3નું સ્થાન કયું છે? એકમ, દશક અને 100. જમણી બાજુથી ગણવાનું. એકમ, દશક અને 100. 3 100ના સ્થાન ઉપર છે. તો 100ના સ્થાન ઉપર હોય તો 3 સાથે શેને ગુણાકાર કરવાનો? 100નો. તો 3ની સ્થાન કિંમત અહીંયા થશે 300. ખબર પડી? આગળ જુઓ. આગળના ઉદાહરણમાં શું કીધું છે? 1543. અહીંયા 3 એકમના સ્થાન ઉપર છે. તો મેં કહ્યું હતું આગળ તમને સમજાવ્યું હતું કે જો એકમના સ્થાન ઉપર હોય તો એની પોતાની સ્થાન કિંમત એ અંક જેટલી જ થશે. તો અહીંયા 3ની સ્થાન કિંમત કેટલી થશે? 3. સમજણ પડી ગઈ? હવે શું કહે છે? વાસ્તવિક કિંમત અથવા દાર્શનિક કિંમત. આ તો એકદમ ઈઝી છે. કોઈ પણ અંકની શું કહે છે? કોઈ પણ અંકની તેને પોતાની કિંમત એ એની વાસ્તવિક કિંમત કહેવાય છે. બરાબર, તે અંકની પોતાની કિંમત જેટલી હોય એની વાસ્તવિક કિંમત કહેવાય. અહીંયા જુઓ 7584માં 4ની વાસ્તવિક કિંમત 4 જ થાય. એવી જ રીતે 8ની વાસ્તવિક સંખ્યા 8 થશે. 5ની વાસ્તવિક કિંમત 5 થશે અને 7ની વાસ્તવિક કિંમત 7 થશે. તો જ્યારે વાસ્તવિક કિંમત અથવા દાર્શનિક કિંમત પૂછવામાં આવે તો તમારે કશું જ કરવાનું નથી. એ અંક પોતે જ એની વાસ્તવિક કિંમત કહેવાય. ધારો કે અહીંયા 123 લઉં છું. તો અહીંયા 3ની વાસ્તવિક કિંમત 3 જ થશે. 2ની વાસ્તવિક કિંમત 2 જ થશે અને 1ની વાસ્તવિક કિંમત 1. બરાબર, અહીંયા કશો જ ફરક પડશે નહીં. 1ની વાસ્તવિક કિંમત 1, 2ની વાસ્તવિક કિંમત 2 અને 3ની વાસ્તવિક કિંમત 3. પરંતુ આગળ આપણે શું શીખ્યા? સ્થાન કિંમત. જો આ જ દાખલાના અંદર જો સ્થાન કિંમત પૂછવામાં આવે તો શું લખશો? 3ની સ્થાન કિંમત 3 થશે. 2ની સ્થાન કિંમત, તો 2 દશકના સ્થાન ઉપર છે એટલે 10 સાથે ગુણાકાર તો 10 ગુણ્યા 2 20. 2ની સ્થાન કિંમત થશે 20. અહીંયા 1 100ના સ્થાન ઉપર છે તો 1નો 100 સાથે ગુણાકાર કરીએ તો કેટલા મળશે? 100. તો 1ની સ્થાન કિંમત 100 થશે અને વાસ્તવિક કિંમત 1. 2ની સ્થાન કિંમત 20 છે અને વાસ્તવિક કિંમત 2. અહીંયા 3ની સ્થાન કિંમત 3 અને વાસ્તવિક કિંમત પણ 3 થશે. સમજણ પડી ગઈ? ચલો એક ઉદાહરણ લઈને સમજીએ. અહીંયા શું કહે છે? આપેલી સંખ્યામાં 5ની વાસ્તવિક કિંમત શોધો. 5ની શું શોધવાની છે? વાસ્તવિક કિંમત શોધવાની છે. તો 2435માં 5ની વાસ્તવિક કિંમત થશે 5.
અહીંયા પણ 5 ની વાસ્તવિક કિંમત થશે 5, કારણ કે વાસ્તવિક કિંમત જોવાની છે, સ્થાનનું કોઈ જ મહત્વ છે નહીં અહીંયા. અહીંયા પણ 5 ની વાસ્તવિક કિંમત થશે 5.